नमस्कार मित्रों, यूनिट 3 रीड 1 मैनेज योर स्ट्रेस। मैनेज एटले व्यवस्थापन करवू, संचालन करवू, योर स्ट्रेस तमारो तनाव। तो जे पाठनू टाइटल छे के तमारा तनावनू व्यवस्थापन करो, अने साथे बीजू अहींया आप्युं छे स्ट्रेंथनिंग मेंटल फ्लेक्सिबिलिटी। स्ट्रेंथन क्रियापद छे, एनो आईएनजी वाळू रूप। स्ट्रेंथनिंग एटले सशक्तिकरण करवू, मजबूत करवू। मेंटल एटले मानसिक, अने फ्लेक्सिबिलिटी एटले लवचिकता। तो तमारी मानसिक लवचिकताने मजबूत करो। तो मित्रों, आ पाठनी अंदर तणावनું व्यवस्थापन केवी रीते करवू ए सुंदर रीते दर्शावामां आव्युं छे। मित्रों, आपणे જોઈએ છીએ કે મન, લાગણી અને શરીર એ તમામ એકબીજાથી જોડાયેલા છે અને હંમેશા સાથે મળીને જ એ કામ કરે છે। મગજ એ બુદ્ધિગમ્ય અને શરીરનો તર્કસંગત ભાગ છે, જે આપણને લાગણી વિહીન પસંદગી કરવા માટે, માહિતીનો સંગ્રહ કરવા માટે, માહિતી મેળવવા માટે કે માહિતીને ક્રમમાં ગોઠવવા માટે, ગણતરી કરવા માટે મદદ કરે છે। તમે વધુ સારી રીતે તણાવ સાથે વ્યવહાર કરો એટલી તમારી માનસિક ક્ષમતા પર ઓછી અસર પડે, અને વધુ પડતું વિચારવાનું રોકો એ વધુ સારું રહેશે। દિવસમાં વારંવાર તમે તમારી જાતને કહેતા રહો કે હું જે કામ કરું છું એ કામમાં મને કોઈ અપેક્ષાઓ નથી, અને હું જે તે પરિસ્થિતિને જે તે સમયે પહોંચી વળીશ। એટલે કે કોઈ પણ મુશ્કેલી વિશે તમે અગાઉથી વિચાર કરી અને તમે સ્ટ્રેસમાં ન આવો એ વધુ સારું રહેશે તમારા માટે। અને મિત્રો, જ્યારે પણ કોઈ લાગણીઓ તમને ઘેરી લે છે ત્યારે સ્પષ્ટ રીતે વિચારવું એ લગભગ અશક્ય બની જાય છે। જ્યારે આપણા પર ઇમોશન્સ હાવી થઈ જાય છે ત્યારે આપણે સ્પષ્ટ રીતે વિચારી શકતા નથી। તો એવા સમયે આપણે આપણી વર્તમાન સમસ્યાઓની બહાર આપણે વિચાર કરવો જોઈએ કે ભાઈ જે સમસ્યાઓ આવશે એના વિશે હું જે તે સમયે એની સાથે વ્યવહાર કરી લઈશ। તો અગાઉથી એની સાથે આપણે કોઈ પણ એવી કોઈ નેગેટિવ ફિલિંગ્સ મનમાં નથી રાખવાની, કારણ કે એનાથી તમારી અંદર સ્ટ્રેસનું નિર્માણ થાય છે, સ્ટ્રેસ સર્જાય છે, તો એ તમારા માટે અયોગ્ય બાબત કહેવાય છે। માટે તમારી જાતને ખાતરી કરાવતા રહો કે તમે જે તે પરિસ્થિતિ આવે એનો ઉકેલ છે એ તમારી જાતે મેળવી લેશો, અને અગાઉથી તમારે એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી। તો આવું આ પાઠની અંદર દર્શાવવામાં આવ્યું છે। મિત્રો, આપણે સમજવાનો પ્રયત્ન કરીએ યુનિટ 3 રીડ 1 મેનેજ યોર સ્ટ્રેસ। માઇન્ડ, ઇમોશન્સ એન્ડ બોડી આર ઓલ ક્લોઝલી ઇન્ટરલિંક્ડ એન્ડ ઓલવેઝ વર્ક ટુગેધર। મિત્રો, મન, લાગણીઓ અને શરીર આ બધું જ નજીકતાથી એકબીજા સાથે જોડાયેલું છે, ઇન્ટરલિંક્ડ એટલે જોડાયેલું, અને હંમેશા સાથે જ કામ કરે છે। આપણું મન, આપણી લાગણી અને આપણું શરીર આ ત્રણેય એકબીજા સાથે નજીકથી જોડાયેલું છે મિત્રો, અને હંમેશા એ સાથે જ કામ કરે છે। એટલે કે આપણા મનમાં જે વાત હોય, જે વિચાર હોય, એ પ્રકારની આપણને લાગણી થશે, અને એ પ્રકારની જે લાગણી થતી હોય એ મુજબ આપણું શરીર પણ રિસ્પોન્ડ આપશે। એટલા માટે અહીં કહ્યું છે કે ત્રણેય નજીકતાથી એકબીજા સાથે જોડાયેલા છે અને હંમેશા સાથે જ કામ પણ કરે છે। ઇટ હેલ્પ્સ યુ ડિસ્ટિંગાઇઝ ધેમ મોર ક્લિયરલી ઇફ યુ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ધેમ સેપરેટલી। ડિસ્ટિંગાઇઝ એટલે ઓળખવું, અને સેપરેટલી એટલે અલગ અલગ રીતે, ક્લિયરલી એટલે સ્પષ્ટ રીતે। ઇટ હેલ્પ્સ યુ ટુ ડિસ્ટિંગાઇઝ। હવે મિત્રો, તમે જો સ્પષ્ટ રીતે એ ત્રણેયને અલગ અલગ રીતે સમજવાનો પ્રયત્ન કરશો ને, તો તમને એ ત્રણેય બાબત ઓળખવામાં મદદરૂપ થશે। એટલે કે
માઇન્ડ ઇમોશન એન્ડ બોડી આ ત્રણેય વસ્તુને જો તમે અલગ પાડી અને સમજવાનો પ્રયત્ન કરશો ને તો તમને એ સારી રીતે ત્રણેય બાબત સમજાઈ જશે. યોર મેન્ટલ કેપેસિટીઝ આર યોર મેન્ટલ એબિલિટીઝ ટુ કોન્સન્ટ્રેટ, ટુ ટેક ઇન ન્યૂ ઇન્ફોર્મેશન, ટુ રિમેમ્બર ઓલ્ડ એન્ડ ન્યૂ ઇન્ફોર્મેશન એન્ડ ટુ બી ઇન અ પોઝિશન ટુ થિંક લોજિકલી. યોર મેન્ટલ કેપેસિટીઝ, કેપેસિટી એટલે ક્ષમતા અને એબિલિટી એટલે પણ ક્ષમતાઓ થાય છે. કેપેસિટી અને એબિલિટી બંનેનો અર્થ એક સમાન જ છે, બરાબર છે? તો સમજીએ આ વાક્યમાં શું કીધું છે કે તમારી માનસિક ક્ષમતા એ તમારી ક્ષમતા છે. શાના માટેની? ટુ કોન્સન્ટ્રેટ, ધ્યાન કેન્દ્રિત કરવા માટેની, અથવા તો કોઈ નવી માહિતી મેળવવા માટે, ટેક ઇન, મેળવવું, સ્વીકારવું, અથવા તો જૂની કે નવી જે કાંઈ માહિતી છે એને યાદ કરવા માટે. અને તમે એ સ્થિતિમાં આવો છો કે તમે તાર્કિક રીતે વિચારી શકો. તો મિત્રો, આના અંદર શું વાત કરવામાં આવી છે સમજીએ, કે તમારી માનસિક ક્ષમતાઓ એ તમારી ધ્યાન કેન્દ્રિત કરવા માટેની ક્ષમતા છે, નવી માહિતી લેવા માટેની ક્ષમતા છે, જૂની અને નવી માહિતી યાદ રાખવા અને એવા સ્તર પર રહેવાની ક્ષમતા છે કે જે તમે તાર્કિક રીતે વિચારી શકો. એટલે આ આપણી જે માનસિક ક્ષમતા છે, મેન્ટલ એબિલિટીઝ, તો એ આપણને આપણા રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી થાય છે. કારણ કે જેટલી આપણી એ મેન્ટલ કેપેસિટી સારી હોય એટલું આપણું કોન્સન્ટ્રેશન સારું હશે, એટલું આપણે ગ્રહણ કરી શકીશું, એટલું આપણે યાદ રાખી શકીશું જૂનું કે નવું કંઈ પણ રીતે, અને તાર્કિક રીતે આપણે વિચારી પણ શકીશું. એટલે મેન્ટલ કેપેસિટી છે એ ખૂબ જ અગત્યની બાબત છે. યુ નીડ યોર મેન્ટલ કેપેસિટી ઇન ઓર્ડર ટુ સ્ટડી, ટુ વર્ક, ટુ ઇમ્પોઝ અ કન્સ્ટ્રક્ટિવ એન્ડ વર્કેબલ ઓર્ડર ઓન યોર લાઈફ એન્ડ ટુ મેક રેશનલ ડે ટુ ડે ડિસિઝન્સ. મિત્રો, મેન્ટલ કેપેસિટી જે આપણી માનસિક ક્ષમતા છે એ હર હંમેશ આપણે એની જરૂર પડે છે. એટલા માટે જ આ વાક્યની અંદર કહ્યું છે કે યુ નીડ યોર મેન્ટલ કેપેસિટી ઇન ઓર્ડર ટુ સ્ટડી. તમારે તમારી માનસિક ક્ષમતાની જરૂર પડે છે. શા માટે મિત્રો જરૂર પડે છે? તો કે ઇન ઓર્ડર ટુ સ્ટડી, તમારા અભ્યાસ માટે, ટુ વર્ક, તમારા કામ માટે, ટુ ઇમ્પોઝ અ કન્સ્ટ્રક્ટિવ એન્ડ વર્કેબલ ઓર્ડર ઓન યોર લાઈફ, સાથે સાથે તમારા જીવનને રચનાત્મક અને વ્યવહારુ ક્રમમાં લાવવા માટે તમારે તમારી માનસિક ક્ષમતાની જરૂર પડે છે. સાથે સાથે એન્ડ ટુ મેક રેશનલ ડે ટુ ડે ડિસિઝન્સ, અને સાથે સાથે રોજિંદા જીવનમાં તર્કસંગત નિર્ણયો લેવા માટે પણ તમારે તમારી માનસિક ક્ષમતાની જરૂર પડે છે. તો મિત્રો, મેન્ટલ કેપેસિટી છે એ આપણા રોજિંદા જીવન માટે ખૂબ ઉપયોગી છે. આપણે અભ્યાસ કરતા હોઈએ, કામ કરતા હોઈએ, કોઈ રચનાત્મક કામ કરતા હોઈએ કે કામ વિશે વિચારવું હોય, તો એ દરેક જગ્યાએ મેન્ટલ કેપેસિટી છે એની જરૂર પડે છે. અને જેટલી મેન્ટલ કેપેસિટી તમારી સારી હશે એટલું તમારું કામ, તમારું ભણતર, તમારા નિર્ણયો એ પરફેક્ટ હશે. મિત્રો, ફોર એક્ઝામ્પલ, ઇફ યુ હેડ ધ ચોઈસ ઓફ વોકિંગ ટુ વર્ક ઓર ટેકિંગ ધ કાર, ધ ફેક્ટ દેટ ઇટ વોઝ રેનિંગ હાર્ડ એન્ડ યુ હેડ અ કોલ્ડ કુડ લીડ યુ ટુ ધ ડિસિઝન દેટ ઇટ વોઝ બેટર ટુ ટેક ધ કાર. કેવી રીતે મિત્રો આપણી માનસિક ક્ષમતાની આપણા રોજિંદા જીવનમાં જરૂર પડે છે એનું એક ઉદાહરણ આપ્યું છે કે દાખલા તરીકે તમારી પાસે એક પસંદગી છે. તમે તમારા કામ પર ચાલીને પણ જઈ શકો છો અને કાર લઈને પણ જઈ શકો છો. આ બે પસંદગી છે. સપોઝ તમારું જે વર્ક પ્લેસ છે એ તમારા રહેઠાણથી, તમારા ઘરથી ખૂબ નજીક છે, બરાબર છે, એકાદ કિલોમીટરના એરિયામાં. તો તમારી પાસે એવામાં બે પસંદગી છે કે તમે
ત્યાં આગળ ચાલીને પણ જઈ શકો છો અને કાર લઈને પણ જઈ શકો છો. પણ હકીકત એ સમય એવી હતી, હકીકત એવા સમયે કદાચ એવું બને કે એ સમયે ખૂબ જ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, રેઇનિંગ હાર્ડ, ખૂબ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને તમને શરદી પણ છે, યુ હેડ એ કોલ્ડ. તો તમે કદાચ એવા નિર્ણય પર જશો કે કામના સ્થળે કાર લઈને જવું એ તમારા માટે સારું પડશે. એટલે મિત્રો, આખી એક પરિસ્થિતિનું અહીં તમને એક ઉદાહરણ આપ્યું છે કે તમે તમારા કામ પર જવા માટેની બે પસંદગી છે, પહેલું છે ચાલીને જવું અને બીજું છે કાર લઈને જવું. પણ માની લો કે એવી પરિસ્થિતિ છે કે જેમાં ખૂબ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, તમને શરદી પણ છે સાથે સાથે, તો સ્પષ્ટ રીતે તમારી માનસિક ક્ષમતાના આધારે તમે એવો નિર્ણય લેશો કે ચાલીને જવું એના કરતાં કાર લઈને જવું એ વધારે સારું રહેશે. તો આ નિર્ણય મિત્રો તમે જે લીધો એ તમારી માનસિક ક્ષમતાના આધારે લીધો, બરાબર છે? તો આવી રીતે આપણને દરેક પરિસ્થિતિમાં મદદરૂપ થાય છે. ધેટ કુડ બી અ રેશનલ ડિસિઝન બેઝડ ઓન ધ કરંટ સર્કમસ્ટન્સીસ. સર્કમસ્ટન્સીસ એટલે પરિસ્થિતિઓ, અને રેશનલ એટલે તાર્કિક. આજે તમારો નિર્ણય છે કે કાર લઈને જવું એ વધારે સારું રહેશે, તો આ નિર્ણય છે એ વર્તમાન પરિસ્થિતિના આધારે એ તાર્કિક નિર્ણય હશે, એ નિર્ણય તમારો યોગ્ય હશે, તર્કવાળો નિર્ણય હશે. કારણ કે ચાલીને જવાથી તમે ભીંજાઈ જશો, શરદી ઓલરેડી છે તો કદાચ એમાં વધારો થાય, વધારે તમે મુશ્કેલીમાં મૂકાશો. એટલા માટે આ નિર્ણય તમે જે લીધો છે એ વર્તમાન પરિસ્થિતિને આધારિત લીધેલો નિર્ણય કહેવાય, અને એના કારણે તમારી મેન્ટલ કેપેસિટીનો ઉપયોગ થતો પણ તમને જોવા મળે. તો મિત્રો, આ પેરેગ્રાફની અંદર શું વાત કરવામાં આવી છે? મન, લાગણી અને શરીર એ નજીકતાથી એકબીજા સાથે જોડાયેલા છે અને હંમેશા સાથે કામ કરે છે. જો તમારે સ્પષ્ટ રીતે સમજવું હોય તો એને અલગ અલગ રીતે સમજવાનો પ્રયત્ન કરો તો તમે એને સ્પષ્ટ રીતે સમજી શકો છો. જેમ કે મારું મન શું છે, મન ઉપર પહેલાં કોન્સન્ટ્રેટ કરો, શું વિચારો છે, ઇમોશન, લાગણી ઉપર વિચારો, ધ્યાન કેન્દ્રિત કરો કે કેવી લાગણી છે, અને પછી શરીર ઉપર, બરાબર? તો એ રીતે તમે એને સારી રીતે સમજી શકો છો. બીજું કે મિત્રો, મેન્ટલ કેપેસિટી એ ખૂબ જ અગત્યની બાબત છે. આપણા રોજિંદા કામમાં એની જરૂર પડે જ છે, અને એના માટેનું એક ઉદાહરણ પણ આપ્યું છે કે કેવી રીતે એની જરૂર પડે છે. ત્યારબાદ આગળ જોઈએ. ધ માઇન્ડ ઇઝ ધ રેશનલ લોજિકલ પાર્ટ ઓફ યુ ધેટ હેલ્પ્સ યુ ટુ મેક અન ઇમોશનલ ચોઇસીસ, ટુ સ્ટોર એન્ડ રિટ્રાઈવ ઇન્ફોર્મેશન, એન્ડ ટુ ઓર્ડર એન્ડ કેલ્ક્યુલેટ. માઇન્ડ ઇઝ ધ રેશનલ લોજિકલ પાર્ટ ઓફ યુ. મિત્રો, મન છે આપણું એ રેશનલ, રેશનલ એટલે અહીં બુદ્ધિગમ્ય, અને લોજિકલ એટલે તર્કસંગત, તાર્કિક. મન છે એ બુદ્ધિગમ્ય અને તર્કસંગત ભાગ છે કે જે તમને અનઇમોશનલ, અનઇમોશનલ એટલે શું? ભાવનાથી મુક્ત, ભાવના મુક્ત, બરાબર છે? જેમાં કોઈ લાગણી ન હોય, ઇમોશનલ ન હોય, બરાબર છે? એવી પસંદગીઓ. એટલા માટે કીધું છે કે મન એ બુદ્ધિગમ્ય અને શરીરનો તર્કસંગત ભાગ છે જે ભાવના મુક્ત પસંદગીઓ કરવા માટે, માહિતી સંગ્રહવા માટે, મેળવવા માટે, ક્રમમાં ગોઠવવા માટે અને ગણતરી કરવા માટે અને હુકમ કરવા માટે. આ રીતે એ મન છે એ આપણને દરેક કામની અંદર એ મદદરૂપ બને છે. તો શું કીધું છે આ વાક્યમાં? કે મન એ આપણા શરીરનો બુદ્ધિગમ્ય, તાર્કિક હિસ્સો છે જે આપણને ભાવના મુક્ત પસંદગી કરવા, કોઈ પણ માહિતી છે એનો સંગ્રહ કરવા, કોઈ પણ માહિતી રિટ્રાઈવ મેળવવા માટે, એને યોગ્ય ક્રમમાં ગોઠવવા માટે અને ઓર્ડર કરવા માટે, હુકમ કરવા માટે એ મનની જરૂર આપણને
पड़े छे। એટલે મિત્રો આના અંદર શું વાત કરે છે આ સેન્ટેન્સની અંદર કે મન એક એવો હિસ્સો છે કે જે લાગણીઓને દૂર રાખે છે। જો તમે મન એકદમ તમારું પરફેક્ટ રીતે વિચારતું હોય, નિર્ણયો છે એ સારી રીતે લઈ શકતું હોય, તો તમે ક્યારેય કોઈ લાગણીશીલ નિર્ણયો તમે નહીં લઈ શકો। એ તમને રોકશે અને એ તમારા માટે સારું પડશે। એટલા માટે એ તાર્કિક હિસ્સો આપણે કહી શકીએ છીએ। ઇટ ઇઝ ધ કાઉન્ટર પાર્ટ ટુ ધ ઇમોશન્સ। તે એટલે કે માઇન્ડ, મન એ લાગણીઓની સમકક્ષ છે। આપણું મન છે એ લાગણીનો સમકક્ષ હિસ્સો છે। અ ગુડ એક્ઝામ્પલ ઓફ ઇન્ટરેક્શન બિટવીન માઇન્ડ એન્ડ ઇમોશન્સ ઇઝ એક્ઝામનર્સ। મિત્રો, આપણું મન એ લાગણીનો સમકક્ષ હિસ્સો છે, એનું સારું ઉદાહરણ કયું હોઈ શકે? તો કે એનું સારું ઉદાહરણ એ છે કે તમારું મન અને લાગણી એકબીજા સાથે જોડાયેલી છે, એ છે પરીક્ષાનો ભય। યોર મેન્ટલ કેપેસિટી હેઝ હેલ્પ્ડ યુ રિટેન વોટ યુ હેવ રિવાઇઝ્ડ। તમારી માનસિક ક્ષમતા એ તમને મદદ કરે છે। શા માટે મદદ કરે છે? તો કે તમે જે કાંઈ પુનરાવર્તન કર્યું છે તમારા અભ્યાસનું, એ સમયે યાદ રાખવામાં, એ બધી બાબત છે એ પ્રાપ્ત કરવામાં તમારી માનસિક ક્ષમતા છે તમને મદદ કરે છે। યુ નો યોર સ્ટફ, બટ વેન યુ એન્ટર ધ એક્ઝામ રૂમ એન્ડ સ્ટાર્ટ ગેટિંગ ઇમોશનલ બાય એક્સપેક્ટિંગ ડિફિકલ્ટીઝ એન્ડ ઇમેજિનિંગ ફેલ્યોર। મિત્રો, તમે તમારું સ્ટફ સારી રીતે જાણો છો। સ્ટફ એટલે શું? તમારી અંદર સંગ્રહ થયેલું જ્ઞાન, જે કાંઈ તમે તમારા પરીક્ષાની બધી બાબત છે એ તમે વાંચી સમજ્યા શીખ્યા, તો એને અહીં આપણે સ્ટફ તરીકે લીધેલું છે। તો તમે તમારી અંદર રહેલું જ્ઞાન છે, જ્ઞાનનો સંગ્રહ છે, એ તો તમે સારી રીતે જાણો છો કે નહીં, મેં આટલી મહેનત કરી છે, મેં આટલું વાંચ્યું છે। પરંતુ જ્યારે તમે પરીક્ષા ખંડની અંદર પ્રવેશ કરો છો અને એવા સમયે ડિફિકલ્ટીઝ એટલે કે મુશ્કેલીઓ અને નિષ્ફળતાઓની તમે જ્યારે વિચારધારા લાવો છો તમારા મનમાં, નિષ્ફળતાની કલ્પના કરો છો, તો એવા સમયે ઓલ ઓફ અ સડન ધ કેરફુલી સ્ટોર્ડ ઇન્ફોર્મેશન ઇઝ નો લોંગર અવેલેબલ। તો અચાનક જ, ઓલ ઓફ અ સડન, અચાનક જ જે તમે કેરફુલી, જે ખૂબ જ કાળજીપૂર્વક તમારી અંદર એ માહિતીનો સંગ્રહ કર્યો છે, પરીક્ષાલક્ષી જે કંઈ મુદ્દાઓ છે તમે વાંચ્યા છે, યાદ રાખ્યા છે, પણ જ્યારે તમે મુશ્કેલીઓની અપેક્ષા રાખો છો અથવા તો નિષ્ફળતાની કલ્પના કરો છો, તો એવા સમયે એ જે કાંઈ મુદ્દાઓ તમે યાદ રાખ્યા છે એ વધારે સમય પછી તમને અવેલેબલ રહેતા નથી, વધારે સમય એ તમને યાદ રહેતા નથી, એવા સમયે તમને ભૂલાઈ જ જાય છે। એટલે મિત્રો, આ વાક્યની અંદર એક સારું ઉદાહરણ આપણને જોવા મળે છે કે આપણું મન અને લાગણી એકબીજા સાથે જોડાયેલા છે। એનું સારું ઉદાહરણ જોવું હોય તો એ છે પરીક્ષાનો ભય। કારણ કે તમારી માનસિક ક્ષમતા છે એ તમને, તમે જે કાંઈ પુનરાવર્તન કર્યું છે એ પ્રાપ્ત કરવામાં, મેળવવામાં, યાદ રાખવામાં મદદ કરે છે। તમે તમારું જ્ઞાન છે એ સારી રીતે જાણો છો, પણ જેવા તમે જે મુશ્કેલીઓ આવવાની છે અથવા તો નિષ્ફળતાની કલ્પના કરો છો, એટલે અચાનક જ તમે કાળજીપૂર્વક જે કાંઈ માહિતીનો સંગ્રહ કર્યો હોય, જે કાંઈ જ્ઞાન તમે યાદ રાખ્યું છે, જે કાંઈ જ્ઞાન તમારી પાસે છે, એ પછીથી વધારે સમય અવેલેબલ રહેતું નથી। એટલે કે જ્યારે તમારા મનમાં એક વખત ડર આવી જાય છે, ભય આવી જાય છે, નેગેટિવિટી આવી જાય છે, તો પછી તમારી અંદર રહેલું જ્ઞાન છે એ વધારે સમય અવેલેબલ રહેતું નથી। યોર ઇમોશન્સ હેવ બેડ ધ વે ટુ યોર ઇનર ઇન્ફોર્મેશન સ્ટોર। બેડ એટલે અવરોધ ઊભો કરવો, વે એટલે રસ્તો। તમારી લાગણી છે જે કાંઈ નેગેટિવિટી અહીંયા જોવા મળે છે કે મુશ્કેલીઓની અપેક્ષા રાખવી, નિષ્ફળતાની કલ્પના કરવી, તો એવી જે લાગણીઓ છે તમારી, એ તમારી અંદર જે કાંઈ માહિતીનો સંગ્રહ થયો છે, જે જ્ઞાનનો સંગ્રહ થયો છે, એના અંદર અવરોધ ઊભો કરે છે। ડુ યુ ફાઇન્ડ યોર સેલ્ફ રિએક્ટિંગ ઇન એની ઓફ ધ ફોલોઈંગ વેઝ? અને મિત્રો, અહીં આપણને એક પ્રશ્ન કર્યો છે કે શું તમે નીચે મુજબના અમુક મુદ્દાઓ છે, એવી કોઈ પણ સમસ્યાઓ અથવા તો એની કોઈ પણ બાબત છે એ
તમે જુઓ છો એ તમને લાગુ પડે છે? કયા મુદ્દા છે જોઈએ. યુ ફાઇન્ડ ઇટ ડિફિકલ્ટ ટુ કોન્સન્ટ્રેટ ઓન થિંગ્સ. તમે કોઈ પણ વસ્તુ પર, કોઈ પણ બાબત પર, કોઈ પણ મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે મુશ્કેલી અનુભવો છો, મુશ્કેલી જોવો છો. યોર મેમરી ઇઝ લેટિંગ યુ ડાઉન ફ્રિક્વન્ટલી. ફ્રિક્વન્ટલી એટલે અવારનવાર. તમારી યાદશક્તિ છે એ અવારનવાર ઓછી થતી જાય છે, તમને વારંવાર નિરાશ કરે છે, તમને કંઈ વાંચેલું યાદ રહેતું નથી, કંઈ શીખેલું યાદ રહેતું નથી. યુ હેવ લોટ્સ ઓફ ડિફરન્ટ થિંગ્સ ઓન યોર માઇન્ડ બટ કેન નોટ ગ્રાસ્પ અ ક્લિયર થોટ. ગ્રાસ્પ એટલે ગ્રહણ કરવું, બરાબર. ગ્રાસ્પ એટલે ગ્રહણ કરવું, વિચારવું, અથવા તો સમજેલી બાબત છે, બરાબર, એને કાયમી માટે સ્ટોર કરવી. તો તમે ઘણી બધી બાબત છે એ તમારા મનમાં છે, પરંતુ એના વિશેનો કોઈ પણ એક સ્પષ્ટ વિચાર હજી તમે ગ્રહણ કરી શકતા નથી, સમજી શકતા નથી. શું આવું થાય છે તમારી સાથે? યુ આર ઓફન અનડિસાઇડેડ ધીસ ડેઝ એન્ડ ધીસ ઇઝ અનટિપિકલ ફોર યુ. મિત્રો, યુ આર ઓફન અનડિસાઇડેડ ધીસ ડેઝ. આ દિવસોમાં તમે ઘણી વખત અનિશ્ચિત હોવ છો અને આ તમારા માટે અસામાન્ય છે. અનટિપિકલ એટલે અસામાન્ય, કે તમારે શું કરવું છે એની તમને કોઈ ખબર પડતી નથી. યુ આર અનડિસાઇડેડ. યુ મેક લોંગર ટુ ડૂ ટાસ્ક ધેટ યુ વેર એબલ ટુ કમ્પ્લીટ ક્વાઇટ ક્વિકલી બિફોર. તમે ટાસ્ક એટલે કામ, તમે કોઈ પણ કામને ખૂબ જ ઝડપથી કરવા માટે સક્ષમ છો, એબલ છો, પણ છતાં એ કામ કરવામાં શું તમે વધારે સમય લઈ રહ્યા છો? યુ સ્ટાર્ટ લોટ્સ ઓફ થિંગ બટ ડોન્ટ ફિનિશ એની. તમે શરૂઆત તો ઘણી બધી કરી નાખો છો, પરંતુ કોઈ પણ બાબત છે, કોઈ પણ વસ્તુ છે, એને તમે પૂર્ણ કરી શકતા નથી. શું આવું તમારી સાથે થાય છે મિત્રો? તો અહીં તમને જે છ મુદ્દા દર્શાવવામાં આવ્યા છે એ છ મુદ્દા શું છે? તો કે તમને કોઈ પણ બાબત પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી લાગે છે, તમારી યાદશક્તિ અવારનવાર ઓછી થતી હોય એવું તમને લાગે છે, અથવા કંઈ યાદ આવતું નથી જે તે સમયે, તમારા મનની અંદર ઘણી બધી વસ્તુઓ રહેલી છે પણ કોઈ એક સ્પષ્ટ વિચારને તમે સમજી શકતા નથી, તમે અમુક સમયે અનિશ્ચિત છો, કોઈ નિર્ણય લઈ શકતા નથી, અને એ તમારા માટે અસામાન્ય છે. કારણ કે તમે જ્યારે સ્વસ્થ હો છો માનસિક રીતે ત્યારે તમે ડિસાઇડેડ હો છો, તમે નિર્ણય લઈ શકો છો, પણ અમુક સમયે તમે અનડિસાઇડેડ થઈ જાઓ છો, જે તમારા માટે અસામાન્ય છે. પછી વાત કરી કે તમે ઘણી બધી વસ્તુઓ જે છે એ શરૂઆત કરી શકો છો, કરો છો, પણ કોઈ પણ શરૂ કરેલી વસ્તુને તમે પૂર્ણ કરી શકતા નથી, બરાબર છે. અને કોઈ પણ એવું કામ કે જેને તમે ઝડપથી કરી શકો છો પણ એ કામ કરવામાં પણ તમે વધારે સમય લઈ રહ્યા છો. તો આ રીતે આ છ મુદ્દાઓ છે, જો એ તમને લાગુ પડતા હોય તો એના માટે વાત કરી છે આગળ. ઇફ યસ then it gives a sign of mental stress present in you. જો મિત્રો, આ છ મુદ્દામાંથી કોઈ પણ એક મુદ્દામાં તમારી હા હોય તો એ હા છે, એ સ્પષ્ટ તમારી અંદર રહેલા જે માનસિક તણાવ છે એનું એ ચિહ્ન રજૂ કરે છે, એ ચિહ્ન આપે છે કે તમારી અંદર મેન્ટલ સ્ટ્રેસ રહેલો છે. ધ બેટર યુ ડીલ વિથ સ્ટ્રેસ ધ લેસ યોર મેન્ટલ કેપેસિટી વિલ બી અફેક્ટેડ. મિત્રો, જેટલું તમે સારી રીતે સ્ટ્રેસ સાથે વ્યવસ્થાપન કરો છો, જેટલી એની સાથે વ્યવસ્થા કરો છો સારી, બરાબર, ધ બેટર યુ ડીલ વિથ, વ્યવહાર કરવો, ડીલ એટલે વ્યવહાર કરવો, તમે સ્ટ્રેસ તણાવ સાથે જેટલું સારી રીતે વ્યવહાર કરો છો એટલી તમારી માનસિક ક્ષમતાને ઓછી અસર થશે. અફેક્ટ એટલે અસર થવી. મિત્રો, જેટલી પણ માનસિક ક્ષમતાને ઓછી અસર પડશે એટલું તમારું માઇન્ડ છે એ સ્વસ્થ રહેશે. ધ ફોલોઈંગ એક્સરસાઇઝિસ વિલ હેલ્પ યુ બિલ્ડ બેટર સ્ટ્રેસ રેઝિલિયન્સ એન્ડ
rebalance yourself in your mental capacity has already started to suffer due to stress. मित्रों नीचे मुजबनी जे एक्सरसाइज आपेली छे आपणने आना अंदर घणी बधी एवी एक्सरसाइज आपी छे के जेना कारणे आपणे मानसिक तणावने दूर करी शकीए छीए। तो एवी जे एक्सरसाइज छे जे नीचे आपेली छे ए तमने सारी रीते तणावनी स्थितिस्थापकता रेजिलियंस एटले स्थितिस्थापकता अने रीबेलेंस पुनः संतुलित करवू बराबर छे। तो नीचे मुजबनी एक्सरसाइज छे ए तमने सारी रीते तणावनी स्थितिस्थापकता अने तमारा तमारी जाते पुनः संतुलित थवा माटे मददरूप बनशे। इफ योर मेंटल कैपेसिटी हेज ऑलरेडी स्टार्टेड टू सफर ड्यू टू स्ट्रेस, जो पहलेथी ज तमारी मानसिक क्षमता छे ए तणावना कारणे ड्यू टू एटले ना कारणे तणावना कारणे पीड़ावानी शुरू थई गई छे, तो पण नीचे मुजबनी एक्सरसाइज छे ए तमने मददरूप बने छे। तो मित्रों आ छेल्ला सेंटेन्सनी अंदर जे वात करी छे शुं करी छे, तो के जे नीचे अमुक एक्सरसाइज आपी छे ए एक्सरसाइज छे ए तमने सारी रीते तमारी जातने पुनः संतुलित करवानी अने तणावनी जे काई स्थितिस्थापकता छे ए बिल्ड करवा माटे तमने मददरूप करशे। अने साथे साथे तमे पहलेथी ज कदाच जो मानसिक तणावथी पीड़ावानी शुरुआत करी दीधी छे तो पण एवा समये नीचेनी जे एक्सरसाइज छे ए तमने तमारी मानसिक क्षमताने ए कोई असर न थाय कोई नेगेटिव इफेक्ट न थाय ए माटे मददरूप बने छे। तो मित्रों आजना लेक्चरनी अंदर आटलू राखीए छे यूनिट 3 रीड 1 ना पार्ट 1 मां। नेक्स्ट विडियोनी अंदर आपणे अमुक एक्सरसाइज विशे वात करीशुं के जेनाथी स्ट्रेस ने आपणे कंट्रोल मां राखी शकीए अथवा तो एने रिमूव करी शकीए छीए। नमस्कार।